નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી। દોસ્તો આજે આપણે એવી જગ્યાએ સુરતની અંદર એવી મોજ લેવાની છે કે હું મારી ફૂલ તમન્ના હતી કે સુરતની અંદર જાઉં તો આ ઠેકાણે ભાઈ આઈસ્ક્રીમ ખાવી હતી, યારા તો હવેલી। અને આ લોકોની આઈસ્ક્રીમ એક અલગ જ પ્રકારે મળતી હોય છે અને કેવી આઈસ્ક્રીમ મળે છે અને આજે આપણે રમતા આઈસ્ક્રીમ ખાવાની છે। હા, બધા લોકોની ફૂડી લોકોની તો ખાસ તમન્ના હશે ભાઈ આ સુરતની અંદર આ જગ્યાએ મળે છે અને આ લોકો યાર બહુ હેરાન કરતા હોય છે। હવે જોઈએ છે આપણે પણ એ લોકોને હેરાન થોડું કરવાનું હોય। એ લોકોની ભાઈ માસ્ટરી છે, વાહ ભાઈ વાહ। અને ખરેખર એ લોકો જે ટ્રેનિંગ હોય છે લોકોની લઈ લીધો છે ભાઈ કોને એ લોકોના। આપણે કઈ થોડા કમ છે, અમે કાઠિયાવાડી છે યાર। એ પાછી ચાલુ બહુ જ મજા આવે જિંદગીની અંદર એકવાર તો તમે ચોક્કસથી સુરતની અંદર આ જગ્યાએ જાજો, તમને બહુ મજા આવશે। અને આઈસ્ક્રીમની આખી અલગ જ રંગત કે જે આપણે નોર્મલી આઈસ્ક્રીમ કરતાં બહુ સારી મળતી હોય છે, વિદેશી આઈસ્ક્રીમ। મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ હું લઈને ખાઈને જાઉં છું। મને કે પતી ગયું તમારું, તો અમે એના યાર ગુરુ જ છે ને યાર। અને વળી પાછું હજુ એ લોકોને આપણા રમાડશે અને પછી આપણે આઈસ્ક્રીમ ખાવાની બહુ હેરાન કરતા હોય છે એ લોકો। પછી હું પણ થોડો એ લોકોને થોડો રાખું યાર, અને આપણે કઈ થોડા મૂકી દઈએ લે ભાઈ આ તુર્કી આઈસ્ક્રીમ। મેં કીધું કાંઈ વાંધો નહીં, નું આપું તો હું એકલો કોણ ખાઈને, કારણ કે હું તો 150 રૂપિયા વસૂલ જ કરવાનો છું ભાઈ। અને અમે બે તો કોણ બગાડી જ નહીં કરતા, 150 રૂપિયા તો વસૂલ કરવાના જ હોય ને ભાઈ। વળી પાછું આપણને પાછા હેરાન કરવા માટે પહોંચી ગયા છે। કાંઈ વાંધો નહીં, આ કોણ એકલો ખાઈ જઈશ, 3-4 તો મેં કોણ બગાડી નાખ્યા છે લોકોને। લે બોલો, અને કોણ આ જગ્યાએ આઈસ્ક્રીમ ખાઈ આવ્યું છે? બહુ ઓછા લોકો હશે કે જે જગ્યાએ આ જગ્યાએ આઈસ્ક્રીમ ખાવા ગયા હશો, કારણ કે સુરતની અંદર બહુ અલગ જ જગ્યા છે। અને સુરતના હશે તો લોકો કદાચ ત્યાં આઈસ્ક્રીમ ખાઈ આવ્યા હશે, પણ બહારના હશે એ લોકોને તો ફૂલ તમન્ના થતી હશે ને કે ભાઈ મારે પણ આઈસ્ક્રીમ ખાવા જવું જોઈએ। અને આ લોકો સુરતવાળા લોકો માટે તો બહુ સારી વસ્તુ કહેવાય। અને ભાઈ મને પછી હેરાન ના કર્યો છેલ્લા, અને વળી પાછો છેલ્લા લાસ્ટમાં 2 વખત અમે આઈસ્ક્રીમ ખાધી છે ભાઈ। આ વિડીયો બનાવવા માટે મેં 2 વખત આઈસ્ક્રીમ ખાધી, 2 વખત વિડીયો કમ્પ્લીટ કર્યા છે। અને આઈસ્ક્રીમ આવી ગઈ છે અને હવે આપણે એનો ટેસ્ટ કરશું કે ભાઈ આઈસ્ક્રીમ કેવી છે। તુર્કી આઈસ્ક્રીમ જેની કિંમત છે 150 રૂપિયા। વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે। આપણે જે આઈસ્ક્રીમ ખાઈએ ને એના કરતાં બહુ જ અલગ છે ને ડિફરન્ટ આઈસ્ક્રીમ છે। આપણે નોર્મલી આ એકદમ સોફ્ટ આઈસ્ક્રીમ હોય છે, જે વેનીલા આપણે ખાઈએ ને એના કરતાં થોડીક હાર્ડ, પણ એક ટેસ્ટ એનો લોકોનો માઇન્ડ બ્લોઈંગ, બહુ જ મસ્ત। આ પણ 150 રૂપિયાની જ છે। મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી આ જગ્યાએ। તમે આઈસ્ક્રીમ ખાવાનું મિસ કરતા જ નહીં, કારણ કે તમે યાર આઈસ્ક્રીમ એકવાર ખાઓ એટલે મોજ જ આવે। નાના છોકરાને બહુ મજા આવે, અને હું પણ નાનો થઈ ગયો તો નાનો બાબુડિયો અને આઈસ્ક્રીમ ખાવા માટે, અને ફૂલ તમન્ના હતી કે આ જગ્યાએ એકવાર આઈસ્ક્રીમ ખાવા જવું જ છે। આ તો સારું અહીંયા મળી, નગર વિદેશમાં મારે જવાની ઈચ્છા હતી, પણ અહીં ઘડી સુરતમાં મળી ગઈ તો વિદેશનો ધક્કો મારે મટી ગયો છે, એટલે બબી આઈસ્ક્રીમ ખાઈ લીધી મેં આજે। અને અમારા શ્રી કેમેરામેન ભાઈ રાજભાઈ પણ મોજ લઈ રહ્યા છે। રાજભાઈને તો આપણે જ ખવડાવવાની, કારણ કે યાર મારા મોટા ભાઈ સમાન છે યાર। તો અમારા બેની જોડી જ આખી અલગ છે યાર। અમે એક થાળીમાં જ ખાવાવાળા છે યાર। ઘણા કહેતા હોય છે ને કે એક થાળીમાં તમે બધું ખાવ છો, પણ હા યાર બગાડ ન થવો છે અનાજનો। અને અમારા મોટા ભાઈ ખાઈ રહ્યા છે, શ્રી રાજભાઈ, ને અમે પણ મોજ લઈ રહ્યા છે। અને મારે સાથે પણ બીજા લાલભાઈ પણ છે, એ પણ મોજ લેશે અત્યારે। અને રાજભાઈને પણ તો બહુ મજા આવી ગઈ। રાજભાઈ કે જોરદાર ભાઈ, ખૂબ જ મજા આવી ગઈ। આ આઈસ્ક્રીમની એકવાર તો રંગત લેવા ચોક્કસથી તમે સુરતની અંદર પહોંચી જ જાજો, અને સુરતના હોય તો પહોંચી જાજો। અમારા લાલભાઈ જે મારા પરમ મિત્ર, જે જૂના મિત્ર છે, જે નાનપણના મિત્ર છે, એ સુરતની અંદર બધી જગ્યાએ અમને દેખાડવા લઈ ગયા। અને આઈસ્ક્રીમ તમે જો કેવી આઈસ્ક્રીમ છે, આખી નીચે કરીએ તોય પણ કાંઈ નથી થતું। સારું દોસ્તો, અમને તો બહુ મજા આવી ગઈ આઈસ્ક્રીમ ખાવાની, અને ટોપ કોમેન્ટનો જવાબ આપશો જીગર રાવલ। આટલી સરસ ખીચડી અને આટલા પ્રકારની ખીચડી હોય અને એની સ્પેશિયલ હોટલ હોય એવું તો તમારા વિડીયો જોઈને ખબર પડી। તમે આવા અવનવા વિડીયો બનાવતા રહ્યો અને અમને મોજ કરાવતા રહો। જય માતાજી। જીગરભાઈ તમારો ખૂબ આભાર। આવી સરસ મજાની કોમેન્ટ કરતા હોય તો અમને બહુ મજા આવે છે। અને આવી ખીચડીની હોટલ
જે સુરતમાં હતી, અમદાવાદમાં તો અમને ન ખબર પડી, પણ સુરતની અંદર અમને જડી ગઈ હતી. ને એવી ખીચડીની હોટલ હોય તો આપણે કેમ બાકી રાખવી. અને ઘણી બધી પ્રકારની ખીચડીઓ હતી ને અહીંયા અલગ અલગ પ્રકારની આવી ખીચડીઓ મળતી હોય છે. સ્પેશિયલ આવા લોકોને તો સલામ છે મારા, કે આવા જે કોન્સેપ્ટ લઈને આવવાવાળાને તો હું ચોક્કસથી આવો વિડીયો બનાવું છું, કારણ કે ખીચડી તો સારામાં સારી છે ને યાર, બહુ સારી વસ્તુ છે ને બહુ સરસ મજાની ખીચડી, પણ મને બહુ મજા આવી ગઈ હતી. કોમેડી કિંગ ઓફ ગુજરાત. હેલો કમલેશભાઈ, આઈ એમ ફ્રોમ રાજકોટ. કોક દિવસ આવો રાજકોટમાં, અહીંયા મવડી ચોકડી પાસે બાલાજી સેન્ડવિચ ખાવા આવો, બહુ જ મસ્ત હોય છે. કોમેડી કિંગ ઓફ ગુજરાત અમારો વિડીયો જોયો નથી લાગતો, કારણ કે અમે ઓલરેડી રાજકોટનો વિડીયો બની ગયો છે, બાલાજી સેન્ડવિચ વાળાનો વિડીયો બની ગયો છે. જે બાલાજી સેન્ડવિચની અંદર અમે પનીર તંદૂરી વાળો સેન્ડવિચ જે મંગાવી હતી, જોરદાર બનાવે છે. આવી સેન્ડવિચ મેં હજુ ક્યારેક ખાધી નથી અને એક નંબર સેન્ડવિચ હોય છે. મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી. અને તમે દોસ્ત જોઈ લેજો, અમારો જૂનો વિડીયો છે જે રાજકોટનો વિડીયો આવી ગયેલો છે, બાલાજી સેન્ડવિચ વાળાનો વિડીયો છે, તમે ચોક્કસથી નીચે જોઈ લેજો તમે. મૌલિક શાહ, હા ખાધી મેં, અને મેક્સિકોન ખીચડી બેસ્ટ છે, અને અમદાવાદમાં આની 5 બ્રાન્ચ છે. સાચી વાત છે, કારણ કે અમદાવાદની અંદર તો 5 બ્રાન્ચ છે, અને લગભગ હું માનું છું ત્યાં લગીને આ ખીચડીવાળાની લગભગ અમદાવાદથી બ્રાન્ચ ચાલુ થઈ છે અને સુરતની અંદર છે, અને આવી જગ્યાએ બધી જગ્યાએ મળે એવી હું આશા રાખું છું. અને ખીચડીની અંદર જો આટલું બધું પ્રોત્સાહન મળતું હોય તો એવા લોકોને તો મારે વિડીયો બનાવવાના છે. મૌલિકભાઈ, તમારી કોમેન્ટ આવી છે, અમને બહુ ગમી છે. આવી રીતના સરસ મજાની તમે બધા દોસ્તો અમને કોમેન્ટ કરતા રહ્યો અને સરસ મજાની અમને કોમેન્ટ કરજો, જેથી કરીને અમે બધા લોકોને કોમેન્ટ પણનો જવાબ આપી શકીએ અને સરસ મજાનો અમને સપોર્ટ કરજો. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો પણ મળશું. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરસ મજાની કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ. અને હા દોસ્તો, હજુ ક્યાંય જાતા નહીં, હજુ અમારા વિડીયો ચાલુ જ છે, કારણ કે અમે જે તુર્કી આઈસ્ક્રીમ વાળાને જે છોકરાઓ સાથે ફોન કરતા હતા એના માટે પણ અલગ વિડીયો શૂટ કરેલો છે, તો તમે જોવાનું તો ભૂલતા જ નહીં. તમે ચાલુ જ રાખો, કન્ટિન્યુ બી. કેમ પતે તો કેજો, મારે તમને કામ હતું તમારે. Go over.